તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે નીટ ફિઝિક્સમાં ચર્ચા કરવાના છે દ્રવ્યમાન કેન્દ્ર. આ વિડીયોની અંદર આકૃતિ આધારિત પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવા અને તેનું દ્રવ્યમાન કેન્દ્ર કેવી રીતે શોધવું તેના વિશે વાતચીત કરવાનો છું. બરાબર? તો તમને બધાને દ્રવ્યમાન કેન્દ્રનું સૂત્ર યાદ હશે. RCM બરાબર m1r1 પ્લસ m2r2 પ્લસ m3r3 પ્લસ કન્ટિન્યુ ડિવાઇડેડ બાય m1 પ્લસ m2 પ્લસ m3 પ્લસ કન્ટિન્યુ. બરાબર? હવે અહીં આપણે પહેલા પ્રશ્નની વાતચીત કરીએ. સમજાવું તમને ધ્યાન આપો કેવી રીતે સોલ્વ કરવા આવા પ્રશ્ન. પ્રશ્ન તમને આવો આપશે: ત્રિકોણ OAB કાટકોણ ત્રિકોણ છે, જેમાં OA નું માપ તમને સ્મોલ a આપશે, OB નું માપ શું આપશે? B આપશે, અને એમ કહે છે કે ત્રિકોણના ત્રણેય ખૂણા પર દળ સ્મોલ m મૂકેલ છે. તો તમે આનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો. બરાબર? તો અહીં ત્રણેય દળ મૂકેલા છે, એમાં હું આને ધારી લઉં. આ દળને કહું m1, આને કહું m2 અને આને કહું છું m3. બરાબર? તો m1 ની કિંમત કેટલી છે? સ્મોલ m. m2 ની કિંમત કેટલી છે? સ્મોલ m. m3 ની કિંમત કેટલી છે? સ્મોલ m. હવે આ જે દળ મૂકેલું છે તેના સ્થાન સદિશ લખીશું. તો આ સમજી લઈએ કે આપણે આ ઉગમ બિંદુ પર મૂકેલ હોય. બરાબર? તો આના યામ કેટલા થાય? 0 0 થાય. તો r1 માટે સ્થાન સદિશ શું થયા? 0 0. હવે આ જે m2 દળ છે એ ક્યાં મૂકેલું છે? x અક્ષ પર. તો એનો મતલબ x સ્થાન સદિશ કેટલો આપેલો છે તમને? આ માપ કેટલું આપેલું છે? a. અને જ્યારે x અક્ષ પર મૂકેલું હોય ત્યારે તેનો y એમ કેટલો હોય? 0. તો અહીં m2 માટે r2 કેટલા છે સ્થાન સદિશ? a0. નેક્સ્ટ અહીં વાતચીત કરીએ આ બિંદુની m3 માટે. તો r3 સ્થાન સદિશ શું થશે? તો આ કયા અક્ષ ઉપર મૂકેલું છે? y અક્ષ ઉપર મૂકેલું છે. તો એનો x એમ શું થાય? 0. અને આ માપ કેટલું તમને આપેલું છે? સ્મોલ b. તો અહીં લખી કાઢવાના સ્મોલ b. તો 0 સ્મોલ b. તો હવે m1 m2 m3 r1 r2 r3 ની જે કિંમત મળી એ કિંમત આ સૂત્રમાં મૂકવાના છે. તો m1 ની કિંમત સ્મોલ m છે, r1 ની કિંમત શું છે? 0 0. m2 ની કિંમત કેટલી છે? સ્મોલ m. r2 ની કિંમત કેટલી છે? a0. m3 ની કિંમત કેટલી છે? સ્મોલ m. r3 ની કિંમત શું છે? 0b. ડિવાઇડેડ બાય ત્રણેયના માસ છે એ મૂકી દઈએ કિંમત આપણે m1 પ્લસ m2 પ્લસ m3. છેદમાં શું થશે? 3m. ઉપરથી સામાન્ય શું નીકળે? સ્મોલ m સામાન્ય નીકળે. હવે આપણે x x જે પદ આપેલા છે, બરાબર, એનો શું કરીશું? સરવાળો. તો શું થાય? 0 વત્તા a વત્તા 0 એટલે કેટલો જવાબ થાય? a થશે. અને આવી જ રીતે y ના પદનો સરવાળો કરીશું 0 0 b. તો જવાબ શું થાય? 0 વત્તા 0 વત્તા b એટલે કેટલો જવાબ થાય? b. તો અહીં m m કેન્સલ. તો ફાઇનલ જવાબ શું આવ્યો? a/3 b/3. બરાબર? નેક્સ્ટ બીજા પ્રશ્નની વાતચીત કરીએ. તો અહીં તમને ચોરસ આકૃતિ આપેલી છે, જેની દરેક બાજુનું માપ તમને સ્મોલ a આપેલું છે. બરાબર? ચોરસના ચારે ખૂણે અલગ અલગ દળ મૂકેલા છે. બરાબર? તો અહીં હું સૌપ્રથમ આને m1 દળ કહીશ, આ m2 દળ, આ m3 દળ અને આ m4 દળ. બરાબર? તો ચારે દળની જે કિંમત મળી એ કિંમત આપણે લખી કાઢી. ચલો m1 ની કિંમત કેટલી હતી? m. m2 ની કિંમત કેટલી હતી? m. m3 ની કિંમત કેટલી? 2m. m4 ની કિંમત કેટલી? 2m. બરાબર? હવે આપણે દરેકના સ્થાન સદિશ શોધવાના છે. તો જે રીતે આપણે આ માટે સ્થાન સદિશ શોધ્યા એ જ રીતે આના શોધવાના. બરાબર? તો આ ઉગમ બિંદુ ધારી લઈએ એટલે 0 0. સો r1 ના કેટલા થયા? 0 0. હવે આની વાતચીત કરીએ. તો આ કયા અક્ષ ઉપર આપેલું છે? x અક્ષ ઉપર. તો x અક્ષ ઉપર આપેલું છે એટલે માપ કેટલું થવાનું? આ a. એનો y એમ શું હોય? 0. તો a0. m3 માટે વાતચીત કરીએ. તો આ કયા અક્ષ ઉપર આપેલું છે? y અક્ષ ઉપર. તો એનો x એમ શું થાય? 0. અને બાકીનું માપ કેટલું આપેલું છે? સ્મોલ a. તો અહીં લખીશું 0 સ્મોલ a. નેક્સ્ટ આ બિંદુ માટે વાતચીત કરીએ તો કેટલું થશે? સ્મોલ a. અને એનો y આમ પણ કેટલો થશે? આ માપ થશે.
તો એનો વાય આમ પણ કેટલો થશે a, બરાબર. તો આપણને ચારે સ્થાન સદિશ મળી ગયા. તો ચારેની કિંમત અહીં લખી કાઢીશું. m1 ની કિંમત કેટલી છે સ્મોલ m, r1 કેટલા મળેલા 0 0, m2 ની કિંમત કેટલી છે સ્મોલ m, r2 ની કિંમત કેટલી છે a0, m3 ની કિંમત કેટલી છે 2m, m3 ની કિંમત કેટલી આપેલી છે તમને 2m, અને r3 ની કિંમત શું છે 0a પ્લસ 2m, m4 ની કિંમત કેટલી છે 2m, અને r4 નો જવાબ શું છે a ડિવાઇડેડ બાય m1 ની કિંમત મૂકીએ, m2 ની કિંમત મૂકીએ, m3 ની કિંમત મૂકીએ, m4 ની કિંમત મૂકીએ. સાદુરૂપ આપીએ 1 2 3 4 5 6 એટલે 6m થશે. ઉપરથી સામાન્ય શું નીકળે m. ચલો હવે આપણે x x પદના સરવાળા કરીશું. 0 a, આના સાથે આ ગુણાશે એટલે 0 જ આવવાનું છે, અને આના સાથે આ ગુણાય એટલે 2a થાય. તો કેટલા a બન્યા 1 2 અને 3, તો કેટલા થયા 3a. એ જ રીતે y ની વાતચીત કરીએ. y અક્ષની 0 0, આના સાથે ગુણાય એટલે કેટલા થાય 2a થવાના, અને આના સાથે ગુણાય એટલે કેટલા થાય 2a. તો 2a વત્તા 2a કેટલા થાય 4a. m કેન્સલ. સો 3a ડિવાઇડ બાય 6, 4a ડિવાઇડ બાય 6. તો જવાબ કેટલો આવ્યો a બાય 2, 2a બાય 3. તો આગળ આપણે શીખી ગયા કે ચોરસની અંદર દ્રવ્યમાન કેન્દ્ર કેવી રીતે શોધવું તે. તો અહીં મેં તમારા માટે એક પ્રશ્ન મૂકેલો છે. અહીં લંબચોરસ માટે આપેલા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું છે, બરાબર છે. આ a આપેલું છે માપ, આ 2a માપ આપેલું છે. લંબચોરસના કોર્નર પર m, 2m, 3m, 4m દળ મૂકેલા છે. જે જવાબ આવે તે તમારે કોમેન્ટ કરવાનો રહેશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 ની આકૃતિની વાતચીત કરીએ. તમને અહીં રકમ આ રીતે આપશે, બરાબર. એક સમબાજુ ત્રિકોણ આપેલ છે. હવે સમબાજુ ત્રિકોણ આપે એટલે બધી બાજુના માપ કેવા હોય સમાન. તો અહીં દરેક બાજુનું માપ કેટલું આપેલું છે સ્મોલ a. હવે સમબાજુ ત્રિકોણ તમને આપેલો હોય એટલે ખૂણાના માપ પણ કેટલા થાય 60 થવાના, બરાબર. હવે સમબાજુ ત્રિકોણના દરેક શિરોબિંદુએ m દળ મૂકેલ છે, બરાબર. આ રીતની રકમ આપે તમને, અને તમને એમ કે આનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો. તો અહીં આપણે સૌપ્રથમ આકૃતિમાં આને m1 દળ, આ m2 દળ અને આને m3 દળ, બરાબર. સો m1 બરાબર m, m2 બરાબર m અને m3 બરાબર m. હવે m1 માટે સ્થાન સદિશ કયો છે એ લખીશું. તો આ સિમ્પલ છે 0 0 ઉગમ બિંદુ પાસે, એટલે r1 ની કિંમત કેટલી થઈ 0 0. નેક્સ્ટ r2 ની કિંમત શોધીએ. તો આ ક્યાં છે x અક્ષ ઉપર આપેલું છે. તો આના યામ શું થાય a0, કારણ કે y યામ શું હોય 0. નેક્સ્ટ હવે આ બિંદુએ એના યામ શોધવા હોય તો કેવી રીતે શોધાય તે. તો જ્યારે પણ આવું કોઈ બિંદુ તમને આપેલું હોય વચ્ચે કોઈ પણ જગ્યાએ, બરાબર, તો એના યામ શોધવા માટે તમારે સૂત્ર લેવાનું r cos θ r sin θ, બરાબર. તો અહીં r એ કયું માપ આપેલું છે, આ માપ તમને આપેલું a. તો અહીં લખીશું a cos θ કેટલો આપેલો છે 60 લખી કાઢવાના a sin 60, બરાબર. ચલો સાદુરૂપ આપીએ a cos 60 નું મૂલ્ય કેટલું 1/2, sin 60 નું મૂલ્ય કેટલું √3/2. તો આપણને હવે m1 m2 m3 r1 r2 r3 ની કિંમત મળી ગઈ. જે કિંમત મળી એ આપણે આ સૂત્રમાં મૂકીશું. સો m1 ની કિંમત કેટલી છે સ્મોલ m, r1 ની કિંમત કેટલી 0 0, m2 ની કિંમત કેટલી સ્મોલ m, r2 ની કિંમત કેટલી a0, m3 ની કિંમત કેટલી સ્મોલ m, r3 ની કિંમત કેટલી a/2 અને √3a/2. આ રીતે લખીશું ડિવાઇડેડ બાય m1 m2 m3 ની કિંમત મૂકી હતી, બરાબર. એટલે m પ્લસ m પ્લસ m કેટલા થશે 3m. ઉપરથી સામાન્ય શું નીકળે m. હવે x પદનો શું કરીશું સરવાળો.
તો 0 વત્તા a પ્લસ 2 a બાય 2 સોરી a બાય 2 0 પ્લસ a બાય 2 અને અહીં શું થશે y માટે 0 0 √3a બાય 2 બરાબર. તો x આમ અને y આમનો શું કર્યો આપણે સરવાળો સાદરૂપ આપીએ m કેન્સલ આ શું થશે a પ્લસ a બાય 2 એટલે કેટલા થાય 3a બાય 2 આ કેટલો જવાબ થશે √3a બાય 2 ડિવાઈડ બાય 3 ચલો સાદરૂપ આપીએ 3a ડિવાઈડ બાય 2 મલ્ટીપ્લાય બાય 3 √3a ડિવાઈડ બાય 2 મલ્ટીપ્લાય બાય 3 તો આ 3 કેન્સલ થઈ જશે બરાબર. હવે અહીં આ 3 ની જગ્યાએ શું લખી શકાય √3 ગુણ્યા √3 લખાય એમાંથી એક √3 શું થશે કેન્સલ તો સાચો જવાબ શું આવ્યો આપણી પાસે a બાય 2 a ડિવાઈડ બાય 2 √3 બરાબર. નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ. અહીં પ્રશ્ન નંબર 4 તમને ઘડિયાળ આધારિત પ્રશ્ન પૂછેલો છે અને તેમાં સેન્ટર ઓફ માસ એટલે કે દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું છે. તો અહીં તમને નહિવત વજન ધરાવતા ઘડિયાળના 10 સેન્ટીમીટર ત્રિજ્યાના ડાયલ પર એટલે જે તમને ડાયલ આપેલો છે એટલે એની જે ત્રિજ્યા રહી બરાબર આ જે ત્રિજ્યા છે એની ત્રિજ્યા કેટલી છે 10 સેન્ટીમીટર ત્રિજ્યા બરાબર. 3, 6, 9, 12 કલાકની નિશાનીઓ પર અનુક્રમે 30 ગ્રામ એટલે 3 નો જે કાંટો છે ત્યાં કેટલા ગ્રામ વજન મૂકેલ છે 30 ગ્રામ. 6 ના કાંટા પર કેટલું છે 60 ગ્રામ. 9 ના કાંટા પર કેટલું છે 90 ગ્રામ. 12 ના કાંટા પર કેટલું છે 120 ગ્રામ. તો ગ્રામ પથ્થર મૂકેલ છે બરાબર. તો બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર શોધો. તો જ્યારે પણ આવી આકૃતિ બને અને તમને દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું કે તો અહીં આપણે સૌપ્રથમ આ દળને કહી દઈએ m1 આ m2 m3 m4 બરાબર. હવે જે પથ્થર મૂકેલા છે એ ચારે પથ્થર માટે આપણે સ્થાન સદિશ શોધવા પડે બરાબર છે. તો આપણે પહેલા કિંમત લખી કાઢીએ આની m1 ની કિંમત લખીએ m2 ની કિંમત m3 ની કિંમત m4 ની કિંમત. હવે આ પ્રશ્નને સોલ્વ કરવા માટે આપણે આને 0 0 ધારી લઈશું બરાબર. હવે આની વાતચીત કરીએ r1 સ્થાન સદિશની. તો આ જે ડાયલ છે સમજી લો કે આ ડાયલ આ રીતે હોય તો અહીં આ માપ કેટલું થાય 10 થાય 10 સેન્ટીમીટર બરાબર. અને આ લાઈનને આપણે ધારી લઈએ છીએ x x ડેશ y y ડેશ. તો આ બિંદુ ક્યાં આવેલું છે 3 નો કાંટો x અક્ષ ઉપર આવેલું છે એટલે એના માટે આમ શું લખાય 10 0 કારણ કે y આમ શું હોય એનો 0. તો r1 ના સ્થાન સદિશ આપણને મળી ગયા 10 0. હવે આની વાતચીત કરીએ આ બિંદુની વાતચીત કરીએ બરાબર. તો અહીં શું આવશે y અક્ષ ઉપર આવેલું છે એટલે પહેલા એના x એમ 0 અને નીચેની તરફ છે એટલે માઈનસ આવશે કેટલા આવે 10 કારણ કે આ જે ડાયલ રહ્યું આ રીતે ગણીએ એટલે આ માપ કેટલું થાય પાછું 10 બરાબર. દરેક પોઝિશન માટે ડાયલનું માપ 10 સેન્ટીમીટર છે તો 0 -10. નેક્સ્ટ r3 આની વાતચીત કરીએ તો ઉગમ બિંદુ અહીં છે આ બાજુ ધન હોય આ બાજુ શું હોય ઋણ. x અક્ષ ઉપર જ આવેલું છે એટલે -10 અને y આમ શું થાય એનો 0 -10 0. નેક્સ્ટ આ બિંદુની વાતચીત કરીએ તો આ બિંદુ ક્યાં આવેલું છે y અક્ષ ઉપર આવેલું છે તો એનો x એમ શું થાય 0 અને આ માપ કેટલું આપેલું છે તમને 10 તો 0 10. તો આપણને 4 4 મળી ગયા m1 m2 m3 m4 r1 r2 r3 r4. હવે જે આ કિંમત મળી એ આપણે સૂત્રની અંદર મૂકવાના છે અને સાદરૂપ આપવાના છીએ બરાબર. સો RCM is equal to m1 r1 ચલો હવે ડાયરેક્ટ લખીશું m1 ની કિંમત કેટલી 30 r1 ની કિંમત કેટલી છે 10 0 પ્લસ m2 r2 m2 ની કિંમત 60
R2 ની કિંમત કેટલી 0 - 10 M3R3 90 -10 0 M4R4 120 0 10 ડિવાઇડેડ બાય M1 + M2 + M3 + M4 આ ચાર દરનો શું થાય સરવાળો તો કેટલો જવાબ થશે 30 ને 60 90 90 180 180 + 120 એટલે કેટલો જવાબ થાય 300 ચલો 300 લખી કાઢીએ હવે આપણે શું કરીશું આને અંદર ગુણી કાઢીએ એટલે કેટલા થાય 30 × 10 300 30 × 0 0 60 × 0 0 60 × -10 -600 90 × -10 -900 90 × 0 0 120 × 0 0 120 × 10 1200 છેદમાં 300 હવે x વાળા પદનો શું કરીશું આપણે સરવાળો તો 300 0 -900 0 તો કેટલો જવાબ થાય 300 - 900 બરાબર અને બીજામાં શું થશે 0 -600 0 1200 તો -600 + 1200 છેદમાં 300 સાદુરૂપ આપીએ 300 - 900 એટલે કેટલા થશે -600 અને -600 + 1200 એટલે કેટલા થાય +600 છેદમાં કેટલા 300 કેન્સલ 1/2 1 2 તો જવાબ શું આવ્યો -2 2 બરાબર છે અહીં તમને એકમ આપેલો છે શું આપેલો છે સેન્ટીમીટર તો આ જવાબ પણ શું થશે સેન્ટીમીટર